Hello and welcome to my YouTube channel. This channel is all about commerce. If you are studying commerce, subscribe this channel to get the solved examples daily. And don't forget to like. So today we will continue with the chapter of capital budgeting. This is the last part wherein we will study the method number 5. આપણે 4 મેથડ ઓલરેડી જોઈ ચૂક્યા છીએ. પહેલી payback method, payback period method, second is rate of return method, third is net present value method and fourth is profitability index method. હવે આ મેથડ ક્યારે યુઝ કરવાની રહેશે? જ્યારે આપણને પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સ બનાવવાનું, પ્રોફિટેબિલિટી સ્ટેટમેન્ટ બનાવવાનું આપણને કીધું હોય ત્યારે આપણે આ મેથડ યુઝ કરશી. તેના માટે ક્વેશ્ચન જોઈએ. ચાલો, ક્વેશ્ચન નંબર 1. One factory was doing its manufacturing activities by manual labor. It was now to install a machine and employ it in the manufacture of goods. There are 2 machines, the details regarding which are given below. With the help of profitability statement, advise the management which should be purchased. અને કીધું છે બ્રેકેટમાં યુઝ પેબેક પીરિયડ મેથડ. એટલે શું છે? એક કંપની છે, મેન્યુફેક્ચરિંગ એક્ટિવિટીમાં છે, પણ એ ત્યારે મેન્યુઅલ લેબર યુઝ કરતી હતી. હવે એ લોકોને મશીન ઇન્સ્ટોલ કરવા છે મેન્યુફેક્ચરમાં, તો એ લોકોએ 2 મશીન્સ જોયા છે. એટલે આપણે એને પેબેક પીરિયડ મેથડથી જોવાનું છે, પ્રોફિટેબિલિટી સ્ટેટમેન્ટ બનાવીને વિથ ધ હેલ્પ ઓફ, એટલે કે સ્ટેટમેન્ટ બનાવવાની 5th મેથડ, અને કહેવાનું છે કયું મશીન એના માટે પરચેસ કરવા માટે સારું છે. તો આપણને ડિટેલ્સ આપી છે એક્સ અને વાય મશીનની. કોસ્ટ ઓફ મશીન 15,000 and 24,000 છે. એસ્ટિમેટેડ લાઈફ યર 5 years and 6 years છે. એસ્ટિમેટેડ કોસ્ટ ઓફ મટીરિયલ પર યર મટીરિયલ કેટલું જોઈએ છે? 500 and 600. એસ્ટિમેટેડ સેવિંગ ઇન સ્ક્રેપ વેલ્યુ કેટલી આવે? તો કે સ્ક્રેપ વેલ્યુ કોને કહેવાય? તો કે ભંગારનો જે ભાવ, આપણે વેચ્યા પછી જે ભંગારનો ભાવ મળે, તો આનો 1000 આવશે અને આનો 1500 આવશે. એમ્પ્લોઈઝ નોટ રિક્વાયર્ડ. આપણે પહેલાં મેન્યુઅલ કરતા તો એમ્પ્લોઈઝ જોતા, હવે મશીન આવ્યા પછી એમ્પ્લોઈઝને છૂટા કરવા પડે. તો કેટલા એમ્પ્લોઈઝને આપણી જરૂર ઓછી પડી ગઈ? તો કે 18 and 24, એટલા એમ્પ્લોઈઝ આપણે કાઢી નાખશું. વેજીસ પર એમ્પ્લોય કેટલી હતી? 500 રૂપીસ. એડિશનલ કોસ્ટ ઓફ મેન્ટેનન્સ પર એનમ 700 and 1,450. Additional cost of supervision per annum, it is 1,300 and it is 1,750. Taxation is to be taken at 50% of net profits. Ignore depreciation for the tax purposes. એટલે આપણને આ જે ડેટા આપ્યો છે એ કેવો છે? તો ઇટ ઇઝ લાઈક પ્રોફિટ બિફોર ટેક્સ. ડેપ્રિસિએશન ઇગ્નોર, એટલે પીબીડીટી કે ડેપ્રિસિએશન કે કાંઈ નથી. આપણને જે આપ્યું છે એ પ્રોફિટ બિફોર ટેક્સ છે અને ટેક્સની રેટ 50% આપી છે આપણને. સો આન્સર, આપણે પ્રોફિટેબિલિટી સ્ટેટમેન્ટ બનાવવાની છે અને પેબેક પીરિયડથી આપણે કેલ્ક્યુલેટ કરવાનું છે. ઓકે, પેબેક પીરિયડ શેના માટે હોય? તો કે હું ઇન્વેસ્ટમેન્ટ બનાવું તો એનું મને રિટર્ન કેટલા ટાઈમમાં, મેં 1 લાખનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય તો મારો 1 લાખ એ વસ્તુમાંથી કેટલા ટાઈમમાં નીકળશે, એને પેબેક પીરિયડ મેથડ કહેવાય. રાઈટ? તો પહેલાં કેલ્ક્યુલેશન ઓફ પ્રોફિટેબિલિટી સ્ટેટમેન્ટ કરીએ. ઓકે, ઇન્કમ મારી સ્ક્રેપ વેલ્યુ 1000 and 1,500 આગળ જોયું. હવે સેવિંગ ઇન ડાયરેક્ટ વેજીસ, એટલે કે મારે કેટલા રૂપિયા બચશે. તો આમાં 2 કોલમ હોય પ્રોફિટેબિલિટી સ્ટેટમેન્ટમાં, ઇન્કમ અને એક્સપેન્સ સાઇડ હોય. રાઈટ? તો ઇન્કમ એટલે કે જેમાં સેવિંગ જેવો વર્ડ યુઝ થતો હોય એ આપણી ઇન્કમ, અને જેમાં કોસ્ટ જેવો વર્ડ યુઝ થાય અથવા તો આપણને ખબર જ પડી જાય એક્સપેન્સીસનું. રાઈટ? તો સેવિંગ, આપણે ભંગારનો ભાવ આવી એક કાઇન્ડ ઓફ સેવિંગ થશે. તો 1,000 અને 1,500 સેવિંગ ઇન ડાયરેક્ટ વેજીસ, એટલે મેં આ 18 એમ્પ્લોઈઝ અને 24 એમ્પ્લોઈઝ છે એક્સ અને વાય મશીન પ્રમાણે હું છૂટા કરીશ. રાઈટ? કે એટલા એમ્પ્લોઈઝની જરૂર નથી. તો પર એમ્પ્લોય મારે કેટલી વેજીસ છે? 500. તો 18 into 500 9,000 and 24 into 500 is 12,000. તો સેવિંગ મારી ટોટલ ઓફ ઇન્કમ હું એ કરું છું 10,000 and 13,500. નેક્સ્ટ, કોસ્ટ ઓફ મટીરિયલ 500 અને 700 આગળ ક્વેશ્ચનમાં જ છે. કોસ્ટ ઓફ મેન્ટેનન્સ 700, 1,450.
કોસ્ટ ઓફ સુપરવિઝન 1300 એન્ડ 1750. તો આ લોકોનું હું ટોટલ કરું એટલે ટોટલ ઓફ ધી એક્સપેન્સીસ વિલ બી 2500 એન્ડ 3900. નવ પ્રોફિટ બિફોર ટેક્સ મારો કેટલો થાય તો કે એ માઇનસ બી ઇન્કમ માઇનસ એક્સપેન્સ કરું એટલે મને મળી જાય 7500 એન્ડ 9600. નેક્સ્ટ મારે ટેક્સ રેટ મને 50% આપેલી જ છે ક્વેશ્ચનમાં, રાઈટ. સો અકોર્ડિંગ ટુ ધેટ હું 50% પીબીટી ઉપર લગાડું એટલે મને પ્રોફિટ આફ્ટર ટેક્સ કેટલું મળશે? That will be 3750, 4800. આપણને શું કીધું? ડેપ્રિસિએશન ઇઝ બિંગ ઇગ્નોર્ડ, એટલે ડેપ્રિસિએશન લીધું જ નથી કન્સિડરેશનમાં. તો પીએટી પ્લસ ડેપ્રિસિએશન કરતી ત્યારે મને કેશ ફ્લો મળતું, પણ અહીંયા શું થશે? ડેપ્રિસિએશન ઇઝ 0. સો પીએટી વિલ બી ઇક્વલ ટુ માય કેશ ફ્લો. તો મારું કેશ ફ્લો આ જ આવશે. હવે આપણે સૌથી પહેલાં વિડીયોમાં આ ચેપ્ટરનો પાર્ટ 1માં જોયું હતું કે જ્યારે એન્યુઅલ કેશ ફ્લો ઇક્વલ હોય ને ત્યારે પેબેક પીરિયડ માટે આપણે આ ફોર્મ્યુલા યુઝ કરશું, ઇન્વેસ્ટમેન્ટ અપોન એન્યુઅલ કેશ ફ્લો, રાઈટ. આ ફોર્મ્યુલા યુઝ કરશું. તો ફોર મશીન એક્સ આપણે ઇન્વેસ્ટમેન્ટ 15000 છે અને એન્યુઅલ કેશ ફ્લો 3750, તો મને 4 years આવે છે. અને ફોર મશીન વાય મારું ઇન્વેસ્ટમેન્ટ 24000 છે અને એન્યુઅલ કેશ ફ્લો ઇટ ઇઝ 4800, તો મને આન્સર 5 years આવે. તમારે પેબેક પીરિયડ કોનું ઓછું છે? તો ઇટ ઇઝ ફોર મશીન એક્સ. તો મારે હું ખર્ચો કરું તો એના પૈસા મને કેટલા વર્ષમાં પાછા મળે? તો કે 4 yearsની અંદર જ. તો આઈ વુડ ગો ફોર મશીન એક્સ, રાઈટ. તો આ હતું આપણો પહેલો ક્વેશ્ચન અને આવી જ રીતે આપણે આન્સર કરવાના. એવું નહીં કે આપણે બધી 4 પહેલી મેથડ આમાં કરી નાખવાની. યુ કેન ડુ, બટ પૂછવું હોય એટલું જ કરો તો એના પૂરતા એટલા જ માર્ક્સ. દેટ વુડ બી ધ વેસ્ટ ઓફ ટાઈમ. આપણને અહીંયા સ્પેશિયલી ખાલી કીધું હતું પેબેક પીરિયડનું કરવાનું જ ક્વેશ્ચનમાં, એટલે જ પેબેક પીરિયડનું કરવું. અધરવાઇઝ યુ કેન કેલ્ક્યુલેટ ધ અધર થિંગ્સ એઝ વેલ. લેટ્સ મૂવ ટુ ધ નેક્સ્ટ ક્વેશ્ચન. Company is considering the purchase of new machine which will carry out some operation performed by laborers. હવે કંપની નવું મશીન લેવું છે જે લેબરની બદલે સારા એવા કામ કરશે. એ અને બે નામના મશીન જોઈ રાખ્યા છે અને ફોલોઈંગ ઇન્ફોર્મેશન ઉપરથી પ્રોફિટેબિલિટી સ્ટેટમેન્ટ બનાવવાની છે એન્ડ વર્ક આઉટ ધ પેબેક પીરિયડ ઇન. તો આમાં બી પેબેક પીરિયડ જ પૂછ્યું છે, રાઈટ. તો મને એસ્ટિમેટેડ લાઈફ ઓફ ધ મશીન 5 and 6 years કીધી છે. કોસ્ટ ઓફ મશીન 6 lakhs and 9 lakhs. ઇનડાયરેક્ટ મટીરિયલ્સ 24000, 32000. એસ્ટિમેટેડ સેવિંગ્સ ઇન સ્ક્રેપ 40000 and 60000. એડિશનલ કોસ્ટ ઓફ મેન્ટેનન્સ 76000, 1,08,000. એસ્ટિમેટેડ સેવિંગ ઇન ઇનડાયરેક્ટ વેજીસ, એટલે સેવિંગ ઇનડાયરેક્ટ વેજીસમાં કેવી રીતે થાય? તો કે આપણે એમ્પ્લોઈઝને છૂટા કરી દઈએ તો એને વેજીસ ના ભરવી પડે, આપવી પડે. તો એવા હું છૂટા કેટલા એમ્પ્લોઈઝને કરીશ? એ મશીન લઈશ તો 300 એમ્પ્લોઈઝ છૂટા કરીશ, વર્કર્સ. અને બી મશીન લઈશ તો 400 એમ્પ્લોઈઝને છૂટા કરીશ. વેજીસ પર એમ્પ્લોય કેટલી હતી? 1200. ટેક્સેશન ઇઝ ટુ બી રિગાર્ડેડ એઝ 50% ઓફ પ્રોફિટ, એટલે આપણને જે આપ્યું છે પીબીટી જ છે. અથવા તો ડેપ્રિસિએશનની ક્યાંક હિન્ટ આપી હોય તો આઈ કેન કેલ્ક્યુલેટ ડેપ્રિસિએશન. યસ, આઈ એમ ગિવન ધ હિન્ટ, સો વી નીડ ટુ કેલ્ક્યુલેટ ડેપ્રિસિએશન ફોર ધીસ. ડેપ્રિસિએશન C minus S plus R upon N. તો C અમારે આમાં સ્ક્રેપ વેલ્યુ છે? સ્ક્રેપ વેલ્યુ નથી, સેવિંગ ઇન સ્ક્રેપ છે, રાઈટ. એટલે કોસ્ટ 6 lakh છે, અપોન 5 થઈ જાય 5 lakh. સોરી, અહીંયા ઇટ ઇઝ માય મિસ્ટેક. ઇટ વિલ બી 6 lakh upon 5. So it will be 1,20,000. Okay. And for machine B it is 9 lakh upon 5. It is 1,50,000. અહીંયા 6 આવશે. It is my mistake. Okay. Sorry. સેવિંગ ઇન સ્ક્રેપ મારી ઇન્કમ કઈ છે? તો કે સેવિંગ ઇન સ્ક્રેપ અને ઇનડાયરેક્ટ વેજીસમાં સેવિંગ. તો સેવિંગ ઇન સ્ક્રેપ એઝ ઇટ ઇઝ. ઇનડાયરેક્ટ વેજીસ તો કે 300 લેબર્સ ઇન્ટુ પર લેબર વેજીસ 1200. 400 ઇન્ટુ 1200, એટલે એ અને બી માટેનું મને મળી ગઈ સેવિંગ.
total of income, it will be my A. Expenses, cost of indirect material as it is from the question, cost of maintenance as it is from the question, એટલે મને B મળી જશે total of expenses. પણ આ મને મળ્યું શું હશે? earning before depreciation and tax. આગળના સમમાં મને કીધું હતું ઇટ ઇઝ રિગાર્ડલેસ ઓફ ડેપ્રિસિએશન, એટલે કે પ્રોફિટ બિફોર ટેક્સ હતું, પણ આમાં મને કંઈ કીધું નથી, એટલે મારે એઝ્યુમ જ કરી લેવાનું કોસ્ટ અને નંબર ઓફ યર્સ આપેલા હોય તો કે મારે ડેપ્રિસિએશન કેલ્ક્યુલેટ કરવાનું, એટલે કે જે મને આ મળશે એ શું હશે? A માઇનસ બી મારું EBDT અર્નિંગ બિફોર ડેપ્રિસિએશન એન્ડ ટેક્સ. તો A 4 lakh minus 1 lakh, it will be 3 lakh, right? 4 lakh minus 1 lakh, it will be 3 lakhs. Here 5 lakh 40,000 minus 1 lakh 40,000, it will be 4 lakhs. Correct? ડેપ્રિસિએશન હવે જેમ કેલ્ક્યુલેટ કર્યું એને આપણે લેસ કરશું એટલે EBT અર્નિંગ બિફોર ટેક્સ મળી જાય. એમાં ટેક્સ રેટ મને 50% આપેલા જ છે. ઓકે, ટેક્સ રેટ આપ્યા જ છે તો હું એ આના ઉપર લગાવી અને લેસ કરીશ એટલે મને પ્રોફિટ આફ્ટર ટેક્સ 90,000 અને 1,25,000 મળશે. એમાં પાછું હું ડેપ્રિસિએશન એડ કરું એટલે મને શું મળે? મારું કેશ ફ્લો કેટલું મળશે? 2,10,000 અને 2,75,000. હવે આ મળી ગયું. હવે મારે શું કેલ્ક્યુલેટ કરવાનું છે? પેબેક પીરિયડ. ઓકે, મને એક જ કીધું તો મને એન્યુઅલ કેશ ફ્લો કેવું છે? ઇક્વલ છે બધાનું 2,10,000 અને 2,75,000. ઓકે, તો હું આ વાળી મેથડ યુઝ કરીશ પેબેક માટે. ઇન્વેસ્ટમેન્ટ અપોન એન્યુઅલ કેશ ફ્લો. ઇન્વેસ્ટમેન્ટ ફોર A is 6 lakh અપોન 2,10,000 એ કેશ ફ્લો. સો મને આન્સર મળશે 2.857 years. ઓકે, આમાં ઓલું યરવાળું કે જરૂર નથી. બીજું ફોર બી ઇન્વેસ્ટમેન્ટ મારું 9 lakh છે અને એન્યુઅલ કેશ ફ્લો 2,75,000, તો મને શું મળશે? 3.27 years. હવે મને શું પૂછ્યું છે? તો કે રેટ ઓફ રિટર્ન. તો ક્વેશ્ચનમાં એ બી પૂછ્યું છે. ઓકે, ન પૂછ્યું હોય તો બી આ આપણા રેફરન્સ માટે છે. તો આવી રીતે રેટ ઓફ રિટર્ન કીધું હોય તો આમાં એવરેજ ઇન્વેસ્ટમેન્ટ વાળો ફોર્મ્યુલા નહીં લેવાનો. ઓકે, કેમ કે સ્ક્રેપ વેલ્યુ છે જ નહીં. યુ કેન નોટ ટેક એવરેજ ઇન્વેસ્ટમેન્ટ ફોર્મ્યુલા. રેટ ઓફ રિટર્ન કીધું છે એટલે ઓરિજિનલ ઇન્વેસ્ટમેન્ટ જ લેવાનું. એટલે એવરેજ PAT કેવી રીતે મળે? તો કે ટોટલ ઓફ પ્રોફિટ આપણનું જે PAT છે એ જ કન્સિડર કરવાનું, એમાં એવરેજ નહીં લેવાનું. 90,000 and 1,25,000 ફોર A and B અને ટોટલ ઓરિજિનલ ઇન્વેસ્ટમેન્ટ 6 lakh and 9 lakh ઇન્ટુ 100 એટલે મને શું આવશે? 15% and 13.89%. Okay, so this was my question and answer. Let's move to the next one. Kadam Limited wants to purchase one of the two alternative machine. બેમાંથી એક મશીન એને લેવું છે. The following details are available in respect of this machine. આ મશીનમાં આપણને થોડીક ડિટેલ્સ આપી છે. લાઈક પરચેસ પ્રાઇસ કેટલી છે? એટલે ઇન્વેસ્ટમેન્ટ જ કહેવાય આને. 4,50,000 અને 5 lakhs છે. ફિક્સ કોસ્ટ પર એનમ, ડેપ્રિસિએશન ઇન્ક્લુડિંગ. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સમ છે. એક્ઝામમાં જતાં પહેલાં આ સમ જરૂરથી રિફર કરવાનો. There are chances of asking this question. અથવા તો આની વર્કિંગ નોટ્સની થોડુંક વર્કિંગ અલગ કાઇન્ડ ઓફ છે. એટલે ફિક્સ કોસ્ટ પર એનમ કેટલી છે? 2,50,000 and 3,50,000. It is including depreciation, right? Variable cost per unit કેટલી છે? 30 અને 32. પ્રોડક્શન પર અવર, 1 કલાકનું પ્રોડક્શન 4 and 6 પર અવર. ઓકે, એટલે યુનિટ્સ છે કે 1 કલાકમાં આપણે 4 યુનિટ્સ અને 6 યુનિટ્સ પ્રોડ્યુસ કરીએ છીએ. એડિશનલ ઇન્ફોર્મેશન આપી છે. સેલિંગ પ્રાઇસ પર યુનિટ 50 છે. એસ્ટિમેટેડ લાઈફ ઓફ ઈચ મશીન 5 years છે. એન આપણો 5 થઈ ગયો. એન્યુઅલ ઓપરેશન અવર્સ 4,000, એટલે કે ટોટલ મારું મશીન કેટલા કલાક કામ કરે છે? તો કે 4,000 કલાક. રેટ ઓફ રિટર્ન 50% છે. કોસ્ટ ઓફ રેઝિંગ ધ ફાઇનાન્સ 10%. ઓકે, ઇવેલ્યુએટ એટલે કોસ્ટ ઓફ રેઝિંગ ધ ફાઇનાન્સ એ થોડું કન્ફ્યુઝ કરવા માટે આપ્યું છે. ઓકે, ઇવેલ્યુએટ ધ પ્રોજેક્ટ યુઝિંગ નેટ પ્રેઝન્ટ વેલ્યુ. આમાં આપણને નેટ પ્રેઝન્ટ વેલ્યુ પૂછી છે. યર
5 યર્સનો ડેટા છે ને એની પ્રેઝન્ટ વેલ્યુ આપેલી છે, મીન્સ ડિસ્કાઉન્ટેડ વેલ્યુ આપેલી છે. લેટ્સ મૂવ. પહેલાં તો વર્કિંગ નોટ આપણે પ્રિપેર કરવાની રહેશે. ફર્સ્ટ ઓફ ઓલ ડેપ્રિસિએશન માટેની વર્કિંગ નોટ. તો મારી કોસ્ટ 4,50,000 છે અને એન મારો 5 છે. સ્ક્રેપ વેલ્યુ કે આર કંઈ આપ્યું નથી, એટલે ફોર એક્સ માય ડેપ્રિસિએશન ઇઝ 90,000 એન્ડ ફોર વાય 5 લાખ અપોન 5 દેટ ઇઝ 1 લાખ. આ મને ડેપ્રિસિએશનનું કેલ્ક્યુલેશન થઈ ગયું. હવે બીજી વાત, કેલ્ક્યુલેશન ઓફ ફિક્સ કોસ્ટ કરવાનું છે. ઓલું ઇન્ક્લુડિંગ ડેપ્રિસિએશન હતું, રાઈટ? અહીંયા મને કીધું છે ઇન્ક્લુડિંગ ડેપ્રિસિએશન. હિયર યુ કેન સી. તો મારે જોઈએ છે કેવું જોઈએ છે? એક્સેપ્ટ ડેપ્રિસિએશન જોઈએ છે. તો ફિક્સ કોસ્ટમાંથી હું આ જે ડેપ્રિસિએશન ફાઇન્ડ કર્યું એ લેસ કરું એટલે મને ફિક્સ કોસ્ટ જ ખાલી મળશે ડેપ્રિસિએશનને બાદ કરતાં. તો 2,50,000 માઇનસ 90,000 એટલે કે 1,60,000 મળે અને 4,50,000 માઇનસ 1 લાખ દેટ વિલ બી 2,50,000. હવે કેટલી યુનિટ્સ હું પ્રોડ્યુસ કરું છું એના માટે વર્કિંગ નોટ નંબર 3 છે, પ્રોડક્શન ઓફ ટોટલ નંબર ઓફ યુનિટ્સ. તો મને શું કીધું હતું? 1 અવરમાં હું 4 યુનિટ્સ પ્રોડ્યુસ કરું છું. ધીસ ઇઝ માય ક્વેશ્ચન. એમાં શું કીધું છે? પ્રોડક્શન પર અવર, એટલે 1 અવરમાં 4 યુનિટ્સ અને આની 6 યુનિટ્સ છે. તો 1 અવર 4 યુનિટ્સ, તો ટોટલ આપણને કેટલી અવર્સ આપેલી છે? એન્યુઅલ ઓપરેટિંગ અવર્સ ઇટ ઇઝ 4,000. તો 4,000 અવરમાં કેટલી? તો ક્રોસ મલ્ટિપ્લિકેશન થાય. હું 4,000 અહીંયા લઈ જાઉં એટલે અહીંયા મલ્ટિપ્લિકેશન થશે ને ડિવાઈડ બાય 1. સો 4,000 ઇન્ટુ 4 અપોન 1 એટલે આઈ વિલ ગેટ ઇટ એઝ 16,000 યુનિટ્સ. હવે ફોર વાય મને 1 કલાકમાં હું 6 યુનિટ્સ પ્રોડ્યુસ કરું છું. તો 4,000 અવર્સમાં કેટલી કરીશ? તો 4,000 ઇન્ટુ 6 ડિવાઈડ બાય 1 એટલે મારો ક્રોસ મલ્ટિપ્લિકેશન કરું એટલે મને આન્સર આવશે 24,000 યુનિટ્સ. હવે આ યુનિટ્સનું કામ છે. હવે કેલ્ક્યુલેશન ઓફ સેલ ગોતવાનું. મને સેલિંગ પ્રાઇસ પર યુનિટ કેટલી આપી છે? 50 ક્વેશ્ચનમાં, રાઈટ? સેલિંગ પ્રાઇસ પર યુનિટ ઇટ ઇઝ 50. તો 16,000 યુનિટ્સ આપણે આગળ જ જોયું ફોર એક્સ છે અને 24,000 યુનિટ્સ ફોર વાય છે. તો ઇન્ટુ 50 કરું એટલે ટોટલ નંબર ઓફ સેલ મળશે 8 લાખ એન્ડ 12 લાખ, રાઈટ? નેક્સ્ટ કેલ્ક્યુલેશન ઓફ વેરિયેબલ કોસ્ટ કરવાનું છે. વેરિયેબલ કોસ્ટ પર યુનિટ મને આપેલું જ છે 30 અને 32, રાઈટ? હિયર ઇટ ઇઝ ગિવન વેરિયેબલ કોસ્ટ 30 એન્ડ 32. તો ઇન્ટુ 16,000 કરું યુનિટ્સ એટલે કે મને વેરિયેબલ કોસ્ટ ઓલ ઓવર મળશે પર યુનિટ એટલા છે. તો ઇન્ટુ યુનિટ્સ કરું એટલે ઓવરઓલ વેરિયેબલ કોસ્ટ 4,80,000 એન્ડ 22,000 ઇન્ટુ 32 ઇટ વિલ બી 7,68,000 ટોટલ વેરિયેબલ કોસ્ટ. હવે આટલું મળી ગયું. હવે આપણે શું પ્રિપેર કરશું? પ્રોફિટેબિલિટી સ્ટેટમેન્ટ પ્રિપેર કરશું. તો ઇન્કમમાં મારે ખાલી સેલ જ છે, સ્ક્રેપ વેલ્યુની સેવિંગ કે કાંઈ આપ્યું નથી. લેબર્સ નોટ રિક્વાયર્ડ પર અવર લેબર રેટ એ આગલામાં આપ્યું તો આમાં નથી આપ્યું. તો સેલ છે એ મારી ઇન્કમ જ થઈ કહેવાય. ધ રૂપીઝ વિલ ગેટ ટુ મી. તો સેલ 8 લાખ એન્ડ 12 લાખ એ જ મારો ટોટલ ઓફ ઇન્કમ એ બનશે. એક્સપેન્સીસ, ફિક્સ એક્સપેન્સ આપણે કેલ્ક્યુલેટ કર્યા એક્સક્લુડિંગ ડેપ્રિસિએશન ઇટ ઇઝ 1,60,000 એન્ડ 2,50,000. વેરિયેબલ એક્સપેન્સ બી હમણાં કેલ્ક્યુલેટ કર્યા 30 અને 32 પર યુનિટવાળા. તો ઇટ ઇઝ 4,80,000 એન્ડ 7,68,000. સો ટોટલ ઓફ એક્સપેન્સીસ વિલ બી માય બી. જે મળશે એ મને શું મળશે? EBDT મળશે. A માઇનસ બી, રાઈટ? ઇન્કમ માઇનસ એક્સપેન્સીસ. એમાંથી હું ડેપ્રિસિએશન લેસ કરીશ. ડેપ્રિસિએશન આપણે વર્કિંગ નોટ 1માં જ કેલ્ક્યુલેટ કર્યું હતું. તો ડેપ્રિસિએશન 90,000 એન્ડ 1 લાખ હું લેસ કરું એટલે EBT મળે અર્નિંગ બિફોર ટેક્સ 70,000 એન્ડ 82,000 હિયર. એમાંથી હું 50% ટેક્સ રેટ મને આપેલી છે તો એ ટેક્સ 50% લેસ કરો એટલે મારું પ્રોફિટ આફ્ટર ટેક્સ PAT કેટલું આવશે? 35,000 એન્ડ 41,000. એમાં અગેન હું ડેપ્રિસિએશનને એડ કરું 90,000 અને 1 લાખને તો મને કેશ ફ્લો મળી જશે, રાઈટ? માય કેશ ફ્લો વિલ બી 1,25,000 એન્ડ 1,41,000. હવે આપણને શું પ્રિપેર કરવાનું કીધું છે? તો કે નેટ પ્રેઝન્ટ વેલ્યુ. તો નેટ પ્રેઝન્ટ વેલ્યુ માટે મને ડિસ્કાઉન્ટેડ કેશ ફ્લો જોશે. તો ડિસ્કાઉન્ટેડ કેશ ફ્લો માટે મારે આ ટેબલ પ્રિપેર કરવાનું રહેશે, રાઈટ? તો 5 યરનો ડેટા મને આપેલો છે. કેશ ફ્લો મેં આગળ જ
calculate કરું 1,25,000 and 1,41,000. So I will prepare for both the machine. તો કેશ ફ્લો તો બધાનું સેમ જ છે, એન્યુઅલ આપણે અલગ અલગ તો કાઉન્ટ નહીં કરીએ. ડિસ્કાઉન્ટેડ વેલ્યુ છે એ મને ક્વેશ્ચનમાં અહીંયા આપેલી છે, રાઈટ, તે લખીએ. તો 2 into 3 કરું એટલે મને કોલમ નંબર 4 મળશે એન્ડ ધીસ ઇઝ માય ટોટલ ઓફ કોલમ નંબર 4. હવે હું નેટ પ્રેઝન્ટ વેલ્યુ કેલ્ક્યુલેટ કરીશ ફાઇનલી. So discounted cash flow minus investment. So discounted cash flow for machine X, it is 4,73,750, right? અને મારું ઇન્વેસ્ટમેન્ટ એટલે કે પરચેસ પ્રાઇસ ઓફ મશીન 4,50,000 છે. તો વોટ્સ ધ ડિફરન્સ? ઇટ ઇઝ 23,750. ફોર મશીન વાય મારી ડિસ્કાઉન્ટેડ કેશ ફ્લો કેટલું છે? ઇટ્સ 5,34,390, રાઈટ. અને મારી ઇન્વેસ્ટમેન્ટ ઇઝ ઓફ 5 લાખ. તો વચ્ચેનો ડિફરન્સ 34,390. તો આ બંનેમાંથી હું શું સિલેક્ટ કરીશ? તો કે નેટ પ્રેઝન્ટ વેલ્યુ મારી કોની વધારે કહેવાશે? વાયની વધારે કહેવાશે. તો વાય વિલ બી સિલેક્ટેડ. ઓકે, સો ધીસ ઇઝ ઇટ. તમને ન સમજાય કાંઈ, કોઈ બી ડાઉટ હોય તો તમે કમેન્ટમાં પૂછી શકો છો. અને આમ જ આગળ શીખવા માટે પ્લીઝ ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.